સબસ્ક્રાઇબ કરો શિમારું ગુજરાતી ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને શિમારું ગુજરાતી તરફથી નવીનતમ માહિતી મેળવો. તીસી ઉંમર મે મારી મંગલી કરાઈ દે, નહીં મહાન્યો બાપ મારી શાદી કરાઈ દે, ભાઈ લગ્ન કરાઈ દે. કારી ટોપી, કારા વાર, કારા ચશ્મા, ટૂંકી મૂછો, ના હાથમાં ગુલાબ નો ગોટો, હની સિંગ ના ભાઈ ખારી સિંગ, હવાર હવાર માં ચો ઉપાડ્યા. આ ખેતર માં ધાર હુકાય છે એની તો કોઈ પડી નથી, અને હવાર હવાર માં બૈરું હોતવા ડેકરી પડ્યા. આજે ચોનો પ્રોગ્રામ છે ધાર પાડવાનો, રેલવે સ્ટેશન કે બસ સ્ટેન્ડ? આ તો દીકરો છે કે દુશ્મન? અલે તને ખેતર માં ઝાડ હુકાય છે એની પડી છે, અને તારો આખે આખો બાપ હુકાય છે એની પડી નહીં. ભાઈ હું મારા માટે બૈરી શોધવા નહીં, પણ તારા માટે માં હોધવા જઉં છું. આપણે મોઢા બાપ દીકરાના ખરખરાનો કાગર સમજવો છે. ખરખરો? ખરખરો નથી, આ બાજુમાં રોમભાઈ છે ને, એમની રૂપલના લગ્ન ની કંકોત્રી છે. પાછું બીજે વાગ્યું ગામમાં એક પછી એક નો લગ્ન થવા માંડ્યો, તારો મારો લગ્ન નહીં થતો. અને આ તમે જીવો છો ને તો હુધી મારો મેળતો પણ આનંદ નથી. અલા મંગલલાલ, આ જીતુ તમારો દીકરો તો તમે મોઢા ચાથી? ભાઈ રમણલાલ, ઓમાં મોટી લાંબી લોક કથા છે, હું 500 વાર હોબરી ચૂકું છું, તમે હોબરી બોલો. આ શું છે, એક જ્યોતિષ ને મેં હાથ બતાવેલો, તેમણે એવું કહ્યું કે તમે ગયા જન્મમાં એટલો બધો બૈરો કર્યો છે ને, તે આ જન્મનો કોટા પૂરો કરી નાખ્યો, એટલે મારા નસીબમાં બૈરું જ નહીં. પછી જ્યોતિષે મને એક રસ્તો બતાવ્યો. શું બતાવ્યો? કે તમે એક છોકરો દત્તક લો, કદાચ તમારા નસીબમાં બૈરું ના હોય, પણ આ છોકરાના નસીબમાં માતો લસી હોય. સાચું. આ ખોરે લેવા હું જ મળ્યો તો. અરે આખા ગામમાં વોઢા બાપનો વોઢો દીકરો હું જ કહેવાયો. અરે એકને જોઈને આખા ગામની ડોહિયો પાકી જાય, અને મને જોઈને આખા ગામની છોડિયો પાકી જાય. ચૂપ લાય કંકુતરી, પેલા થપ્પા ભેગી મૂકી દઉં. કરો થપ્પા, કરો કર્મો, ને ગોડાઉન ભરો કંકોત્રીઓનું. આ 20 વર્ષથી ભરોસો એમ, આપણે તો લોકોની જ કંકોત્રીઓ વોતવાની છે, આપણી તો કોઈ દાડ લખાવાની નથી. લખાશે લખાશે, તું જોજે આપણો લગ્ન થશે ને, તારા ગામમાં બીજા કરતા જુદી કંકોત્રી લખાશે, કાળા અક્ષરની ના લાલ અક્ષરે, સમજો? અને હા ભર, એ રૂપલની જન્મ જોનડીઓ આવવાની, એટલે આપણો મેર થઈ જશે. એમ કંકોત્રી વોચી, ઓમાં શું લખ્યું છે? ઘરના એક જ સભ્ય એ આવું, અને એ આપણે. ખોટી વાત. કાકા હું છું ને, તમે ચિંતા ના કરો, બધી વ્યવસ્થા થઈ જશે. જાનમાં આવ્યા લાગો છો. હા, ક્યાં સુધી લોકોની જાનમાં આવન જાવન કરશો? તમને એવું નથી થતું કે તમારી પોતાની જાન આવે? ટાવર પકડાઈ ગયો. મારી મમ્મી ત્યાં છે, તમને મળાવું? મળવા જેવું છે ને, માર ખાવા જેવું નથી. હું કેમ બોલો છો, મારા મમ્મી તમને મળીને ખુશ થશે. નમસ્તે. નમસ્તે. હું જીતુ જમાવટ. જ્યારથી તમને જોયા છે ત્યારથી હું તમારા પ્રેમમાં પડી ગયો છું. હે? તમારા નહીં, તમારી દીકરીના. હું પણ તમારા પ્રેમમાં જ છું. હું વરરાજો બનીને આવી ગયા છો. હે? ઘોડી ચોબો થઈને આવ્યા કે ગધેડી લઈને આવ્યા છો? ચૂપ મન ને ગધેડા. આ બાપ દીકરાનો સ્ક્રૂ ઢીલો લાગે છે, નીકળી પડ્યા છે પ્રેમ કરવા. એ કઈ બાજુ? આપણી ગાડીમાં 12 માસ ઓફર છે. જુઓ, 18-25 વર્ષની યુવતીઓ માટે મફત. એટલે કે તમારી માટે 25-35 વર્ષની યુવતીઓ ના કહેવાય, એને હું કઈ ગીલી ખારી કહેવાય, એમની માટે અડધું ભાડું. અને 35 ઉપરની દરેક ખખડી ગેલી ખારેક માટે પૂરેપૂરું ભાડું. આ તમારી માટે તો મફત સટલ છે, બેહી તો કહું છું બેહો. આ મફત બેસાડે છે, કઈક લોચો હશે. હા ચાલો ચાલો. કોઈ લોચો નથી, આ મોઢો મર્યો શું એનો લોચો છે?
આવ આ વિક્રમના સટલમાં હું ડાટ્યું છે કે બધી જુવાન જુવાન છોડીઓ એમો જઈને બેહી જાય છે અને મારા કિસ્મતમાં કોઈ આવતું નથી. કેટલું ભાડું છે? ડબલ ભાડું છે, મય બેહી જો. મારી કિસ્મતમાં ડોહ્યો જ છે. કિસ્મત આડે વોંધડું અને લાફો મારે વોંધડું. ડહા ભાઈ, ડહા કહું છું. વિક્રમભાઈ, તમે જો હુદી આ ગોમો છો ને તો હુદી મારું ચોકટું ચોય ફિટ થવા નહીં. અલે જીતુ, તું મારા પર ખોટો ખાર ખાય છે યાર. જો છોકરી પટાવી હોય ને તો એના માટે સ્ટાઇલ જોઈએ. મોંઘા મોંઘા કપડાં પહેરવા પડે અને એની પાછળ ખર્ચો પણ કરવો પડે. અને પૈસા જેટલાય રૂપિયા ખર્ચી નાખ્યા એ બધા પોણી મજા. આ મારા કપડામાં તો ઠેકાણું નહીં, એમ લાગે છે આટલો તો સારો કપડો છે. હા જીતુ, પણ જો છોકરી પટાવવાનું પહેલું પગથિયું શું ખબર છે? સિટી. પણ આપણે તો ગામડામાં રહીએ, સિટીમાં શું જવાનું? એ નહીં યાર, વગાડવાની સિટી. ઓહો, વગાડવાની સિટી. અરે યાર, એમ જોરદાર નથી ભાગતી યાર. જુઓ જોરદાર માયો. વગાડો વગાડો વગાડો. હા, તમે મને સિટી મારી. ના ના, એ તો આ ભાઈને શીખવાડતો હતો. હો, તો મને તમે ક્યારે સિટી મારશો? આવતા જન્મે મારી છું અને હું શીખી દઉં તાણે. જો તમે સિટી મારી ને તમે જ મારી ને તમને નથી આવતી મને સિટી મારે છે. જીતુ, આ તો ભૂલથી કુકર ની સીટી વાગી ગઈ. અરે કુકર માં મારો ભાત ચડી ગયો નો. સોરી સોરી, આવું કરવા. સોરી યાર, એ ઉભી રે તારે. ક્યારે તમારી રાહ જોતી હતી? ક્યારે તમે આવો? જિંદગીમાં પહેલી વાર કોઈએ મારી રાહ જોઈ. આવતી રે કાજલ, આવતી રે અંદર, આવતી રે કહું છું. છોકરી પટાવા સ્ટાઇલ જોઈએ. અરે આવ ને ડાર્લિંગ, બેસ બેસ બેસ. બોલ ને ડાર્લિંગ, તારે ક્યાં જવું છે? એક્ચ્યુઅલી માં મને તો જવું છે લવર્સ પોઈન્ટ, પર અત્યારે બહુ જ ભૂખ લાગી છે. અરે ભૂખ તો મને લાગી છે. તો ચલો ને કોક સારી હોટલ માં જઈએ. અચ્છા તું બોણીએ નહીં થઈ જાવ, હોટલની વાત કરે છે. ખર્ચો તો કરવો પડે. હું ચો ના પાડું છું, કરું છું ને. અરે ગાંડી, હું તને એવી હોટલ ઉપર લઈ જાઉં, મારી ફેવરિટ. ચલો ને ફટાફટ ચલો ને, મને બહુ ભૂખ લાગી, જલ્દી કરો ને. આવી ગઈ મારી ફેવરિટ હોટલ. ઉતર ઉતર. તમે મને આ ક્યાં લઈને આવી ગયા? તમે તો મને કોઈ સારી હોટલમાં લઈ જવાનું કહ્યું હતું ને. બધી જ સારી હોટલવાળા અહીંયા જ જમવા આવે છે. ગાયત્રી પત્રવિલી, જૂના અને જાણીતા. આવો ડાર્લિંગ. એ ભાઈ હોબરસુ. એ બલૂન, સ્ટાઇલ થી બોલ, સ્ટાઇલ થી. એક્સક્યુઝ મી, એક પત્તર વેલી અને એક પત્તર વેલો લાવ. વેલો? મારે વંશ વેલો આગળ વધારવાનો ને. અરે ભાઈ ફટાફટ ડીશ લાવ યાર. વાહ, જૂના અને જાણીતા, બહુ જ મસ્ત. 21 બજ્યા. Thank you.
જન્મોથી ભૂખી લાગ્યા છે, ભૂખડી વારસ સુકાયો કઈ નહી એમ. હવે બીજું કોઈ મંગાવું? ના, હવે ભૂખ નથી. લાગે છે મારો ખોરાક બહુ ઓછો થઈ ગયો છે. હું જરા બિલ આપીને આવું. હા હા, જાઓ જાઓ. વિક્રમભાઈએ કીધેલું કે ખર્ચો કરવો પડે, પણ આટલું બધું કરવું પડે એ પહેલી વાર ખબર પડી. આ એક્સક્યુઝ મી, કેટલું બિલ થયું? તમારું 780 રૂપિયા. 780 નું કઈ કઈ? મારી પાસે 2000 નોટ છે અને છૂટા તો તમારી પાસે હોય જ નહીં. એક કામ કરું, હું કાલે આપી જઈશ, બરાબર? અરે ક્યાં જાઓ છો સાહેબ, છૂટા હું તમને આપી દઉં. આપ છે મારી પાસે. મારી પાસે હતી 2000 નોટ, પણ હમણાં ચોક પડી ગઈ છે. પૈસા મારી આબરૂ રાખો, મેરે મેરે ભીડ પડ્યો છે. એક કોમ કરો, આ મોબાઈલ ગીરવે રાખો મારો, હું કાલે પૈસા આલીને છોડાઈ જઈશ. આ મોબાઈલ તો 500 રૂપિયાનો છે. આ ડ્રાઈવરનો એટલાનો જ હોય, 500 નો મોબાઈલ અને 1500 નો હિસાબ, બરોબર 2000 થઈ જાય ને કાલે. તમને એક વાત કહું, તમારો મિત્ર છે ને વિક્રમ, મને બહુ જ ગમે છે. શું કીધું? આ ચિઠ્ઠી પહેલા વિક્રમને આપી દેજો ને, હું એને બહુ લવ કરું છું. ઉતર ને સી ઉતર. અરે કહું છું ઉતરી જા. અરે ભજીઓ મારા પૈસા તો ધાપડો છે ને, પ્રેમ પહેલા વિક્રમને કરવો છે. ઉતર, હટ વાડી લે કરીશ. અરે જા તો ઉભો છે વિક્રમ, પાછો પડી જા. જા જા. મારા 780 રૂપિયા. અરે ભજીઓના પૈસા એની પાસેથી લઈ લેજે. ઓને કહેવાય ઉલમો થી પડ્યા ચૂલમો. પધારો પધારો, આવો આવો બધા આવો. અરે અરે અરે, છોડો, કોણ છો તમે? મને ઓળખ્યો? તારો મણિયારો. અરે કન્યા ક્યાં છે? અરુમા. હા, અહીંયા વરરાજાને પહોંચવાનો ટાઈમ થઈ ગયો છે અને તું ફાલતુના ગપ્પામાં ટાઈમ બગાડે છે. અને આ કન્યા પધરાઓ સાવધાન. શીતલ રૂમમાં નથી. અરે ક્યાં ગઈ, ક્યાં ગઈ એ? દોસ્ત, તારા અરમાનો અમે પૂરા ના કરી શક્યા, તારી પ્રેમિકાને અમે ના લાવી શક્યા. કાસા કિસો સરા સાસી સાસા સો. આ શું બોલે છે? આ લોકો કહે છે અમારો ચાઇનીઝ આઈડિયા પણ ફેલ ગયો. અમે ગયા તો કન્યા ઉપાડવા અને અમે જ ઉપડી ગયા. એટલે મારી પ્રેમિકા ના લગ્ન બંધ થઈ ગયા. વેપારી શું કેરનો?
સનન્યુ ને નસંજ્યુ જો આશા પાશા આશા પાશા જાદુ જાદુ આખો મન જાદુ જાદુ ભાઈ હવે કાઢ નાખું વની વની હા કન્યાને હાર પહેરાવો વાહ મારા હીરો, તમે જે કામ હાથ ઉપર લો છો પૂરું કરીને જ રહો છો. હવે આપણો વારો ક્યારે? હું તારું ના તો અત્યારે સોના મારો, આપણો વારો તો ચાલે નહીં આવવાનો. પહેલા આ લોકોને તો વિદાય કરી દઈએ. ચાલ હા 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 યાર, પેલી કન્યાની વિદાય છે તમારી નહીં સોના. હેલો, હા ભાણા, રડ નહીં. હા દીકરા, હું આવું છું. ના રડે, શું લાવું તારા માટે કે? હા હું આવું છું, ચિંતા ના કરે. શું થયું? કોનો ફોન હતો? મારા ભાણાનો ફોન હતો, મને યાદ કરીને બહુ રડે છે. ઓ, મારે જવું પડશે. ચલો સારું ચલો. અરે હવે કોની વિદાય કરવાની છે આપણને? ઓમની વિદાય કરી લે છે. શું તમે લોકો પણ જુઓ દોસ્તો, આ મારો વોઢો બાપ છે, એમાં હસવા જેવું કોઈ નહીં. હું વોઢો છું, અને એ જો વોઢો મરી જશે તો ભૂત બનીને ટપકશે. એ ભૂત બનીને ટપકે એ પહેલો એના ખોટા ખોટા લગ્ન કરાવી જેથી એના આત્માને શાંતિ મળે. ચાલશે? દોડશે. ઉભા રહો, નામ સરનામું તો પૂછો. બેબો ડાર્લી બહુ ફેમસ છે. ચાલશે? અરે ક્યાં ભાગી ગયો છે આ નમાલો વિક્રમ? બળવંતપુરા ગામ. એ નમાલો વિક્રમ નહીં, તું છે. હું તો તને નિખાલસ અને સારો માણસ સમજતી રહી, એના બદલે તું પણ ટકટુ બનીને વેચાઈ ગયો. અરે ચૂપ કર, ચાલ મારી સાથે. અરે છોડ નાલાયક, આ હાથને પકડવાનો હક વિક્રમ સિવાય બીજા કોઈને નથી. અરે હરામ ખોરું નામ ના લે, મારી એક લાતે આ મુંડો પડી જશે. ગધેડાની લાતથી સિંહને કાંઈ ફરક પડતો નથી, પણ સિંહની એક ઝાપટ પડે ને તો ગધેડાના રામ રમી જાય છે. ચૂપ ચાલ. લો સંભાળો તમારી દીકરીને. શાબાશ દીકરા, શાબાશ, પહોંચાડી દીધો પેલા વિક્રમને ઉપર. અરે એ સાલો તો ભાગી ગયો, અને એના પ્રેમી પંખીડાને પણ ભગાડી ગયો. પણ બાપુ, હું હમણાં જ વિક્રમના ગામમાં જાઉં છું અને એના હાથ પગ તોડીને એને અહીંયા લાવું છું, અને એની સામે રાધા સાથે હું લગ્ન કરીશ. મિસ્ટર ગોવિંદ, એવી ભૂલ કરતા નહીં.
જો એક વખત મારો વિક્રમ આ ઘરમાં પગ મૂકશે ને, તો આ ઘરમાં ધરતી કંપાવી જશે. ને રહી વાત મારા લગ્નની, તો આ રાધાના સેઠામાં સિંદૂર તો વિક્રમ જ ભરશે. નાલાયક!